friends, welcome to my channel. Enjoy traditional recipes. Friends, આજે આપણે ખંભાતનું વર્લ્ડ ફેમસ હલવાસન બનાવીશું. આ હલવાસન ખૂબ જ ઓછા ઘીમાં બનતો હોવા છતાં ખૂબ જ પૌષ્ટિક છે. તેને ખાવાની મજા જ કંઈ અલગ છે. જો તમે એકવાર આ મીઠાઈ ઘરે બનાવશો તો માર્કેટમાંથી લાવવાનું ભૂલી જશો. આ મીઠાઈ બનાવવી ખૂબ જ સહેલી છે. તો તહેવારોમાં આ મીઠાઈ તમે ચોક્કસ બનાવજો. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, હલવાસન બનાવવા માટે મેં અહીં ફ્રાય પેન મૂકી દીધું છે. ગેસ ચાલુ કરી દીધો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. હવે આપણે એમાં લગભગ 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. આ દેશી ઘી છે. ઘીને સાધારણ ગરમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આમાં હું ગુંદર એડ કરી રહી છું. આ બાવળીયો ગુંદર છે. એને આપણે આમાં ફુલાવી લઈશું ઘીમાં. આ રીતે ગુંદરને ધીમા તાપે જ આપણે ફ્રાય કરવાનો છે. તમે જોઈ શકો છો આપણો ગુંદર સરસ રીતે ફ્રાય થઈ ગયો છે. તો હવે આપણે એને કાઢી લઈશું એક પ્લેટમાં. અને બહુ લાલ થવા દેવાનો નથી. ફ્રેન્ડ્સ, આપણો ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે. આ રીતનું આપણે ફ્રાય કરી લેવાનો છે. અને મેં પ્લેટમાં લઈ લીધો છે. હવે આપણે બીજી પ્રોસેસ કરીશું. હવે આપણે ફરીથી આ જ પેનમાં 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે અહીં મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. લગભગ 4 ચમચી જેટલો લોટ લીધો છે. એને આપણે સોતે કરી લઈશું. હલકા ગુલાબી રંગનો આપણે એને સાતળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો લોટ સરસ ગુલાબી શેકાઈ ગયો છે. આપણે શીરા માટે જે રીતે લોટને શેકીએ છીએ એ રીતે જ આપણે અહીં લોટને શેકી લેવાનો છે. આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે આ સ્ટેજ પર એમાં મિલ્ક એડ કરીશું. અહીં હું 800 ml જેટલું ફૂલ ફેટવાળું મિલ્ક એડ કરી રહી છું. આ રીતે ધીરે ધીરે કરીને આપણે ઉમેરીશું મિલ્કને, જેથી કોઈ લમ્સ ના રહે. હવે આપણે આ રીતે બધું જ દૂધ ઉમેરી દઈશું. અને સ્લો ફ્લેમ પર આપણે એને સરસ બોઇલ થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણું દૂધ સરસ બોઇલ થઈ ગયું છે. લોટ આમાં સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં પેલો આપણે જે ગુંદર તળીને રાખ્યો હતો એ એડ કરીશું.
આપણે આને બરાબર સરસ રીતે મિક્સ કરી લઈશું અને કન્ટિન્યુઅસ અને સ્ટર કરતા રહીશું. દૂધમાં ગુંદર ઉમેરવાથી દૂધ આપણું ફાટી જશે અને સરસ આપણને એમાં દૂધમાં કણી પડશે. ફ્રેન્ડ્સ, આ મિશ્રણ આપણે ખૂબ જ ઘટ્ટ કરવાનું હોવાથી આને આપણે ઢાંકીને થવા દઈશું લગભગ 10 થી 12 મિનિટ સુધી ધીમા તાપે અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા પણ રહીશું. અહીં હું ઢાંકણ બંધ કરી રહી છું. એને આપણે થવા દઈશું લગભગ 10 મિનિટ સુધી. ફ્રેન્ડ્સ, લગભગ 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણું મિશ્રણ થોડું ઘટ્ટ થયું છે. આ રીતે આપણે એને હલાવતા રહીશું. ફરી પાછું બંધ કરી દઈશું ઢાંકણ. ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ સરસ ઘટ્ટ થઈ ગયું છે. ગુંદર પણ આમાં સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આમાં જે કંઈ મસાલા નાખવાના છે તે આપણે નાખીશું. સૌપ્રથમ આપણે એમાં 2 ચમચી જેટલી ખસખસ એડ કરીશું. ખસખસ છે આ 2 ચમચી. ત્યારબાદ 1 ચમચી જેટલા પિસ્તાની કતરણ એડ કરીશું. હવે આપણે એમાં બદામની કતરણ એડ કરીશું. લગભગ 2 ચમચી જેટલી મેં બદામની કતરણ લીધી છે. હવે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર એડ કરીશું. જાયફળનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ હવે આમાં આપણે હાફ ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરીશું. હવે આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં ખાંડને કેરેમલાઇઝ કરી લઈશું. ખાંડ આમાં કેરેમલ કરીને આપણે યુઝ કરવાની છે. તો બીજા ગેસ પર હું ખાંડને કેરેમલ કરી રહી છું. ફ્રેન્ડ્સ, ખાંડને કેરેમલ કરવા માટે મેં અહીં ફ્રાય પેન મૂકી દીધું છે. ગેસ ચાલુ કરી દીધો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. અહીં હું 1 વાટકી જેટલી ખાંડ લઈ રહી છું અને આપણે એમાં એડ કરીશું પેનમાં. ખાંડને આપણે મેલ્ટ થવા દેવાની છે. ફ્રેન્ડ્સ, આપણી ખાંડ અહીં કેરેમલ થઈ ગઈ છે. બધી જ ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે અને સરસ એનો બ્રાઉન કલર પણ આપણને મળી ગયો છે. તો ચાલો હવે આપણે એને પહેલાં મિશ્રણમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી કેરેમલ થયેલી ખાંડને અહીં એડ કરી રહી છું આ રીતે. હવે આપણે એને કન્ટિન્યુઅસ સ્ટર કરતા રહીશું. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીં બબલ્સ આવી રહ્યા છે. આ રીતે આપણો હલવાસન સરસ ઘટ્ટ થઈ રહ્યો છે. ઘી છૂટું પડવાની તૈયારીમાં જ છે. હજી લગભગ 10 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. હજી વધારે ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા જ રહેવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો આપણો હલવાસન સરસ ઘટ્ટ થઈ ગયો, બની ગયો છે, રેડી થઈ ગયો છે. આપણું મિશ્રણ સરસ ઘટ્ટ થઈ ગયું છે, પેન છોડે છે. હવે આપણે ચેક કરી લઈએ. એને આપણે આ રીતે એક વાટકીમાં લઈશું. મિશ્રણને એની ગોળી વળે છે કે નહીં તે આપણે જોઈ લઈશું. ફ્રેન્ડ્સ, ગોળી વાળીને મેં જોઈ લીધું છે. આ રીતે ગોળી વળે છે. તેથી આપણો હલવાસન રેડી થઈ ગયો છે એમ સમજવું. તો અહીં હું ગેસ બંધ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ મિશ્રણને પ્લેટમાં લઈ લઈશું અને એને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે એના બોલ્સ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા મિશ્રણને મેં પ્લેટમાં લઈ લીધું છે. ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. સરસ કલર આવ્યો છે આપણા હલવાસનનો. હવે આપણે એને લગભગ 2 થી 3 કલાક સુધી ઠંડુ થવા દઈશું અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે એને શેપ આપી દઈશું. ફ્રેન્ડ્સ, આપણો હલવાસન રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. તો ચાલો હવે આપણે એને શેપ આપી દઈએ. આ રીતે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને એનો એક એને સૌપ્રથમ રાઉન્ડ શેપમાં આપણે એનો બોલ બનાવી લઈશું. આ રીતે ત્યારબાદ એને પેંડા જેવો ચપટો આકાર આ રીતે આપવાનો છે. હવે એને અંદર આ રીતે ખાડો પાડી દઈશું. તો આપણો હલવાસનનો શેપ આવી ગયો છે. આ રીતે આપણે બધા જ હલવાસન બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો હલવાસન બનીને રેડી થઈ ગયો છે. એને મેં પ્લેટમાં સર્વ કરી લીધો છે. તો ચાલો હવે આપણે એને બદામ, પિસ્તા અને મગજતરીથી ગાર્નિશ કરી લઈશું. આપણે એના પર મગજતરી એડ કરીશું. મગજતરીથી આપણે આ રીતે ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તો રેડી છે આપણો મસ્ત મજાનો હલવાસન. આપણો હલવાસન ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. આ હલવાસનને બનાવવામાં આપણને 45 મિનિટ જેટલો સમય લાગ્યો હતો. આ મિશ્રણમાં ઘઉં તેમજ ગુંદરનો ઉપયોગ કર્યો હોવાથી તે એકદમ હેલ્ધી છે. તહેવારોમાં બહારની મીઠાઈ ખાવી એના કરતાં ઘરે જ બનાવશો તો તે સસ્તી પણ પડશે અને પૌષ્ટિક પણ મીઠાઈ ખાવા મળશે. આ મીઠાઈ તમે ફ્રીજમાં 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આ દિવાળીમાં તમે ચોક્કસથી હલવાસન બનાવજો અને તમારો ફીડબેક મને કોમેન્ટ કરીને જણાવજો અને મારી રેસીપીને લાઈક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. ઓકે, બાય, થેન્ક યુ.